गुरुदेव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भक्तिर्भवति જે આ શ્લોકમાં આવે છે એ જ આપણે અત્યારે જે કુંતી મહારાણીની પ્રાર્થના ચાલી રહી છે, તો ઉત્તમ શ્લોક એવા ભગવાન કેવા સરસ શ્લોકોથી એમની આરાધના થાય છે. નમઃ પંકજ નાભાય નમઃ પંકજ માલિને નમઃ પંકજ નેત્રાય નમઃ પંકજાંગ્રે. ઉત્તમ શ્લોકો છે. કેવા ભક્તો, ઉત્તમ ભક્તો, કુંતી મહારાણી ભગવાનના ઉત્તમ ભક્ત છે. એમના દ્વારા અને એમના દ્વારા જે પ્રાર્થનાઓ રચેલી છે એ પ્રાર્થનાઓને રિપીટ કરવાથી આપણે પણ ઉદ્ગતતમ અંધકારમાંથી ઉજાસ તરફ, અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ અને ભક્તિ તરફ, ભગવાનના ચરણ કમળોમાં શ્રદ્ધા તરફ આપણે આગળ વધીએ છીએ. સો દેટ્સ વાય ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. નિત્યમ ભાગવત સેવયા, ભાગવત ગ્રંથ અને ભક્ત ભાગવત બંનેનું સેવન. તો ભક્ત ભાગવત છે શ્રીલા પ્રભુપાદ, એમને આપેલા શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ એ આપણે વાંચીએ છીએ, એની ચર્ચા કરીએ છીએ. અને સાક્ષાત શ્રી કૃષ્ણજી એવા શ્રી ચૈતન્ય મહાપ્રભુએ જે આદેશ આપ્યો હતો સડ ગોસ્વામીઓને રોજ જે ભાગવતમના શ્લોકોનું રિસાઇટેશન કરવાનું, કે જે સડ ગોસ્વામીઓ ભેગા મળીને વૃંદાવનમાં કરતા હતા અને અદ્ભુત આધ્યાત્મિક આનંદ પ્રાપ્ત કરતા હતા, એ જ કરવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. સો ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. લેટ અસ સ્ટાર્ટ. 23મો શ્લોક, રાઈટ અમરીશ પ્રભુ? હા પ્રભુજી. 23મો શ્લોક બોલાવ્યો હતો આઈ થિંક આપણે. માતાજીનું બાકી છે. માતાજીનું બાકી છે. હા, ચાલો આપણે એકવાર બોલી લઈએ ને માતાજીને કહીએ. ऋषिकेश खलेन देवकी યથા ઋષિકેશ ખલેન દેવકી कंसेन रुदधाति चिरं शुचार्पिता
विमोचिताहं च सहात्मजा विभो त्वय्येव नाथेन मुहुर्विपद्गणात् With that we start with Mataji's screen share करवानी છે. Yes. ऋषिकेश खलेन देवकी यथा ऋषिकेश कलेन देवकी कंसेन रुद्धाति चिरं सुचार्पिता चिरं सुचार्पिता विमोचिताहं च सहात्मजा विभो त्वय्येव नाथेन मुहुः विपद्गणात् यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धाति चिरं सुचार्पिता विमोचिताहं च सहात्मजा विभो त्वय्येव नाथेन मुहुः विपद्गणात् यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धाति चिरं सुचार्पिता विमोचिताहं च सहात्मजा विभो त्वय्येव नाथेन मुहुर्विपद्गणात् यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धाति चिरं सुचार्पिता विमोचिताहं च सहात्मजा विभो त्वय्येव नाथेन मुहुर्विपद्गणात् यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धाति चिरं सुचार्पिता विमोचिताहं च सहात्मजा विभो ययैव नाथेन मुहुर्विपद्गणात्
त्वयेन नाथेन मुहुर्विपद्गणात् यथा ऋषिकेश फलेन देवकी यथा ऋषिकेशेन देवकी कंसेन रुद्धातिरिचं शुचार्पिता कंसेन रुद्धातिरिचर्पिता विमोचिताहं च सहात्मजा विभो त्वयैव नाथेन मुहुर्विपद्गणात् त्वयैव यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्रधाति चिरं सुचापिता कंसेन विमोचिताहं च सहात्मजा विभो त्वयैव नाथेन मुहुर्विपद्गणात् त्वयैव यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धातिचिरं सुचार्पिता कंसेन रुद्धातिचिरं विमोचिताहं च सदात्मजा विभो विमोचिताहं च सहात्मजा विभो त्वयैव नाथेन मुहुर्विपद्गणात् त्वयैव नाथेन मुहुर्विपद्गणात् यथा ऋषिकेश खलेन देवकी यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्ध्वाति चिरं शुचार्पिता कंसेन रुद्धाति चिरं शुचार्पिता विमोचिताहं च सहात्मजा विभो विमोचिताहं च सहात्मजा त्वयैव नाथेन मुहुर्विपद्गणात् त्वयैव नाथेन मुहुर्विपद्गणात् यथा ऋषिकेश खलेन देवकी ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धाति चिरं सुचार्पिता कंसेन रुद्धाति चिरं सुचार्पिता विमोचिताहं च सहात्मजा विभो विमोचिताहं च सहात्मजा विभो त्वयैव नाथेन मुहुर्विपद्गणात् त्वयैव नाथेन मुहुर्विपद्गणात् यथा ऋषिकेश खलेन देवकी यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धाति चिरं सुचार्पिता
કંસેન રુદ્ધોચિરં વિમોચિતાહં ચ સહાત્મજા વિભો ત્વય્યેવ નાથેન મુહુર્વિપદ્ગણાत् यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्धिराति चिरं सुचार्पिता मोचितहं च सहात्मजा विभो त्वय्यैव नाथेन महर्षिपद्रणात् यथा ऋषिकेश खलेन देवकी कंसेन रुद्र दतितीरं सुचापिता विभोचिताहं च सहात्मजा विभो त्वयैव नाथेन मुहुर्विप्रणीत Yes, it's all done. ચાલો શબ્દાર્થ, શબ્દાર્થ પછી અનુવાદ, અનુવાદ પછી ભાવાર્થ. બહુ અદ્ભુત રીતે શિલા પ્રભુપાદે આપણા માટે આ સિસ્ટમ બનાવી છે. પ્રભુપાદ હતા ત્યારે બી પ્રભુપાદ એમના કોઈ શિષ્યને કે યુ ટેક ક્લાસ, અને પ્રભુપાદ યુઝ ટુ લિસન, હી વોઝ પ્રિપેરિંગ. અને કે હા પેલા શ્લોક બોલાવો, પહેલા પ્રભુજીસ બોલાવે, પછી માતાજીસ બોલાવે, અને પછી આ જ રીતે અનુવાદ, ભાવાર્થ, ચર્ચા, લાઈક દેટ. સો મોટા આપણે બધા કેટલા ભાગ્યશાળી છીએ કે પ્રભુપાદ આપણા માટે આટલું વિચારતા હતા કે આવનારા પ્રત્યેક ઇસ્કોનના ડિવોટીને લાભ મળે. આપણે શબ્દાર્થ લેશું. વિસાર 20 માંથી યથા જેવી રીતે. એક મિનિટ, સોરી પ્રભુજી તમે 24 માં જતા રહ્યા છો બાપુ. માય મિસ્ટેક. હા 23મો બરાબર છે. યથા જેવી રીતે. ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી. ખલે ન દુષ્ટ વડે. દેવકી, દેવકી શ્રી કૃષ્ણની માતા. કંસેન રાજા કંસ વડે. વૃદ્ધા જેલમાં પુરાઈ. અતિચિરમ ખૂબ લાંબા સમય સુધી. દુખી. મુક્ત કરી. અહમ ચ અને હું પણ.
આત્મજા મારા બાળકો સહિત વિભો હે મહાત્મન ત્વયા એવ તમારા વડે જ નાથેન રક્ષકના રૂપે મુહુ હંમેશા વિપદ ગણાત આપત્તિઓના સમૂહમાંથી હે ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી અને દેવાધિદેવ જે દીર્ઘ કાળથી કેદ હતા અને દુષ્ટ રાજા કંસ દ્વારા દુઃખ પામતા હતા તેવા તમારી માતા દેવકીને તેમજ મને તથા મારા બાળકોને તમે સતત જોખમોની હાળમાળામાંથી છોડાવ્યા છે. બહુ જ સરસ. એકચ્યુઅલી આ અને આની આગળના શ્લોકમાં જે કુંતી માતા છે પોતાના દુઃખોની વાત કરે છે. યસ હર્ષા માતાજી. જી પ્રભુજી. ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદ કી જય. કૃષ્ણના માતા અને કંસની બહેન દેવકીને તેમના પતિ વસુદેવ સાથે જેલમાં પૂરવામાં આવ્યા હતા, કારણ કે દેવકીનો 8મો પુત્ર કૃષ્ણ તેમને મારી નાખશે તેવી દુષ્ટ રાજા કંસને બીક હતી. કૃષ્ણની પહેલા જે જન્મ્યા તે દેવકીના બધા પુત્રોને તેણે મારી નાખ્યા, પણ કૃષ્ણ બાળ હત્યાના ભયમાંથી બચી ગયા, કારણ કે તેમને કૃષ્ણના પાલક પિતા નંદ મહારાજના ઘરે પહોંચાડી દેવામાં આવ્યા હતા. કુંતી દેવીને પણ પોતાના બાળકો સહિત અનેક ભયમાંથી ઉગારી લેવામાં આવ્યા હતા, પણ કુંતી દેવી ઉપર ઘણી વધારે કૃપા કરવામાં આવી હતી, કારણ કે ભગવાન કૃષ્ણે દેવકીના બીજા સંતાનોને બચાવ્યા ન હતા. જ્યારે તેમણે કુંતી દેવીના બધા સંતાનોને બચાવી લીધા હતા. આમ કરવાનું કારણ એ હતું કે દેવકીના પતિ વસુદેવ હયાત હતા, જ્યારે કુંતી દેવી વિધવા હતા અને શ્રી કૃષ્ણ સિવાય તેમને સહાય કરનારું કોઈ ન હતું. સારાંશ એ છે કે પોતાનું જે ભક્ત વધારે ભયમાં હોય તેના ઉપર કૃષ્ણ વધારે કૃપા કરે છે. કેટલીક વાર તેઓ પોતાના ભક્તોને આવા દુઃખમાં નાખે છે, કારણ કે એવી અસહાય દશામાં હોય ત્યારે ભક્ત ભગવાનમાં વધારે તન્મય બને છે. જેમ ભગવાનમાં વધારે તન્મયતા તેમ ભક્તની વધારે સફળતા. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ હર્ષા માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. હે ઋષિકેશ. ઋષિકેશ એટલે શું? ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી. હા, ઇન્દ્રિયોના સ્વામી. કોની ઇન્દ્રિયોના સ્વામી? એમની પોતાની ઇન્દ્રિયોના સ્વામી. આપણા બધાની સમગ્ર સૃષ્ટિને, સમગ્ર સૃષ્ટિના બધા જ જીવોની બધી જ ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ. નામે ભગવાન શ્રી કૃષ્ણ. હરિ બોલ. સરસ, ધન્યવાદ. તો યથા ખલેન, જેવી રીતે ખલેન, ખલ શબ્દ આપણે પહેલા આવી ગયો છે. પહેલા કયા ખલની વાત કરી હતી આપણે? કયો? બહુ જ ભાગવતમમાં પ્રભુપાદ કહે છે સિક્વન્સ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. એનાથી આપણું જે તત્વજ્ઞાનનો ભાથું હોય એ રીતે વધતું આવે ને, તો આપણે પછી જે નેક્સ્ટ હાયર લેવલનું સત્ય હોય, જે હાયર લેવલની ફિલોસોફી હોય, એ આપણે આસાનીથી સમજી શકીએ. એટલે ઇટ્સ અ વેરી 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 સાયન્ટિફિકલી સિક્વન્સ શાસ્ત્ર. કંસેન, રાજા કંસ દ્વારા. અને ચિરમ એટલે કે લાંબા સમય સુધી 8 પુત્રો થયા, બરાબર ને, દેવકી માતાજીને. તો ઓલમોસ્ટ 9 વર્ષ સુધી તો એમને જેલમાં રાખ્યા હશે. અને પછી યોગમાયા
એ કીધું કે ભાઈ તારા મૃત્યુને લાવનાર જે છે એનો તો જન્મ થઈ ચૂક્યો છે, એટલે પછી કંસ જે છે એ છોડી દે છે વસુદેવજી દેવકીજીને. બટ એટલીસ્ટ 9 years એટલે બહુ લાંબો સમય છે ને. જેલમાં લોકો જવાના વિચાર માત્રથી થથરી જાય છે, કાપી જાય છે. ભલે ને ગમે તેવી વ્યવસ્થા હોય છતાંય જેલ એ જેલ છે, રાઈટ. અને એમાં 1 દિવસ નહીં, 2 દિવસ નહીં, થોડા મહિના નહીં, થોડા વર્ષો નહીં, પણ 9 વર્ષ ચિરમ. અને લાંબા સમય સુધી જેલમાં રહેવાનું તો એક દુઃખ છે જ, સાથે બીજું દુઃખ શું છે? સુચાર પિતા, એમના પુત્રોને મારી નાખે. હા, એટલે બહુ મોટો શોક છે ને. ઘરમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે, ઇવન તમારા અડોશ પડોશમાં પામે તો પણ એક પ્રકારનો શોક હોય. તો આ તો કેવો શોક છે કે જે કોઈ પણ બાળક આવવાનું છે એ બાળકની હત્યા થવાની નિશ્ચિત છે. પોતાની નજર સામે ઘાતકી ક્રૂર રીતે હત્યા થવાની. એટલે આવતા પહેલા પણ શોક, અને આવી ગયા પછી મૃત્યુ થઈ જાય પછી પણ શોક. એક બાળકનો શોક, બીજા બાળકનો શોક, ત્રીજા બાળકનો શોક, ચોથા બાળકનો શોક, કરતા કરતા 9 બાળકનો શોક, 7 બાળકનો શોક. એટલે ઇટ્સ અ મેટર ઓફ હાઈ લેમેન્ટેશન. કોઈ માતા એવી હોય કે જે આ સાંખી શકે? કોઈ મા બાપ જે છે આવું દુઃખ સાંખી ના શકે. ભગવાનના માતા પિતા બનવા છતાં પણ આ દુઃખ વહેર્યું છે, અને છતાંય ભક્તિ એટલી જ છે. કેન વી ઇમેજિન કેવી કસોટી ભગવાન કરે છે? આપણે થોડી ઘણી આપણને તકલીફ પડે તો આપણે એવું વિચારીએ કે ભગવાન જેવું કંઈ છે નહીં આ સૃષ્ટિમાં, અથવા ભગવાન છે પણ ભગવાન નિષ્ઠુર છે. ભગવાન મારી જેને કહેવાય કે પોકાર સાંભળતા નથી, મને તકલીફ પડે છે પણ જોતા નથી. બટ કેન વી ઇમેજિન કેટલી એમની શ્રદ્ધા હશે દેવકીજી અને વસુદેવજીની. જબરજસ્ત શ્રદ્ધા કહેવાય ને. આપણે એનાથી શીખવાનું છે અહીંયા આગળ કે ભગવાન ટેસ્ટિંગ લે, જેવી રીતે પ્રભુપાદ એન્ડ કરે છે, બહુ સરસ. વિલ ગો ટુ ધેટ. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ટેસ્ટિંગ પીરિયડ જે આવે છે એ ભગવાનની ઈચ્છાથી આવે છે ભક્તોના જીવનમાં. એટલે દેટ હેઝ ટુ બી એક્સેપ્ટેડ. વિમોચિતા, વિમોચન કરવું એટલે શું? રક્ષણ કરવું. તો કે તમે રક્ષા કરી હતી. હે વિભો, જુઓ પહેલા ઋષિકેશ કીધા અને પછી વિભો કીધા છે. વિભો એટલે મહાન. આપણે બધા, ભગવદ્ ગીતામાં આવે છે, આપણે બધા જીવો કેવા છીએ? વિભોનું વિરુદ્ધ સરસ, અણુ છીએ આપણે. આપણે દિવ્ય જ છીએ. જીવ પણ દિવ્ય છે, જીવ પણ શાશ્વત છે. પણ જીવ ક્વોન્ટિટીમાં જે કહો કે એની સાઈઝમાં, શક્તિમાં કહો તો બહુ નાનો છે, અણુ છે, સૂક્ષ્મ છે. ભગવાનને વિભો, મહાન કહીને બોલાવ્યા છે. પછી કીધું છે તમે દેવકી માતાની રક્ષા કરી, બરાબર, જેલમાંથી છોડાવ્યા. જેલમાં તો બહુ લાંબા સમય સુધી હતા ને છોડાવ્યા. પણ તમે મારી પણ રક્ષા કરી. અહમ ચ, મારી પણ. સહ આત્મજા, મારી એકલાની નહીં, મારા પુત્રો સાથે. કોન્ટ્રાસ્ટ જુઓ છો તમે? દેવકી માતાના પુત્રોની રક્ષા નથી કરી, પણ મારી તો પુત્રો સાથે રક્ષા કરી છે. અને એટલા માટે નાથે ન, રક્ષકના રૂપમાં નાથ તરીકે કોણ પ્રાર્થના કરી હતી થોડા સમય પહેલા ભગવાન શ્રી કૃષ્ણને? યસ, માતા ઉત્તરાય. હેને નાથ કહીને બોલાવ્યા હતા. એક જ શ્લોકમાં અલગ અલગ વિભુ, નાથ એ રીતે ભગવાનને પોકારે છે. તો નાથ કીધા હતા. અને ઉત્તરા માતાજીના પણ જો પતિ હતા એ મૃત્યુ પામ્યા હતા. અને અહીંયા આગળ કુંતી માતાજી એમને નાથ કહે છે. નાથ એટલે જે રક્ષણ કરે એ. આમ તો પ્રભુપાદ અહીંયા આગળ કહે છે જેમના પતિ નથી એમના. એટલે
અનેક વિપત્તિઓના સમૂહમાંથી, અને એવું નહીં કે એકવાર વિપત્તિમાંથી બહાર કાઢ્યા. મુહુ એટલે વારંવાર, નિરંતર એમને રક્ષા કરી છે. આ રીતે કુંતી મહારાણી શું કરી રહ્યા છે? કુંતી મહારાણી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જે કંઈ પણ ઉપકાર થયા છે એને આ 23માં અને 24માં આ 2 શ્લોક દ્વારા એમણે એ ઉપકારોને સ્મરણ કરે છે. એકચ્યુઅલી ધીસ ઇઝ વેરી પોટેન્શિયલ પ્રોસેસ. આ પ્રોસેસ બહુ શક્તિશાળી છે. ભગવાનના આપણા જીવનમાં થયેલા ઇન્વોલ્વમેન્ટને યાદ કરવું, રાઈટ, બહુ શક્તિશાળી પ્રોસેસ છે. આપણી શ્રદ્ધા વધારવા માટે, આપણી ભક્તિ વધારવા માટે, ભગવત સ્મરણ કરવા માટે. પ્રભુ કહેતા હતા કે ભક્તોની નિધિ શું છે? વોટ ઇઝ ધ ટ્રેઝર ઓફ ડિવોટી? ટ્રેઝર ઓફ ડિવોટી ઇઝ રિમેમ્બરન્સ ઓફ કૃષ્ણ. ભગવત સ્મરણ. ભગવત સ્મરણ એ ભક્તોની નિધિ છે, ખજાનો છે. આપણે એ ખજાનો જે છે એવો છે ચિરકાલ સુધી હંમેશા આપણી સાથે રહેશે. કે આપણે ભાગવતમ ના શબ્દોની રોજ સવારે ચર્ચા કરીએ છીએ, તો આ ખજાનો જે છે આ ભગવત, કારણ કે શ્રી કૃષ્ણજી યાદ કરાવે છે ને, દેટ વિલ બી વિથ અસ ફોર એવર, રાઈટ. આપણે હરે કૃષ્ણ મહામંત્ર જપ કરીએ છીએ અને ભગવાનને યાદ કરીએ છીએ. આપણે ભગવદ્ ગીતાના શ્લોક બોલીએ છીએ, ભગવાનને યાદ કરીએ છીએ. આપણે ભક્તો સાથે સંકળાઈએ છીએ અને ભગવાનને યાદ કરીએ છીએ. તો આ શું છે? આપણો ખજાનો છે, આપણી નિધિ છે. ધીસ ઇઝ ધ મોસ્ટ પ્રેસિયસ ટ્રેઝર ઓફ અ ડિવોટી. સૌથી વધારે મૂલ્યવાન ખજાનો છે ભક્ત માટે, અથવા જે ભક્ત બનવા માંગતા હોય એના માટે. તો કુંતી મહારાણી શું કરે છે? એક પ્રસંગ યાદ કરીને ભગવાનને થેન્ક યુ નોટ મોકલાવે છે. આપણે પહેલા પણ વાત થઈ છે, ગ્રેટફુલનેસ ઇઝ અ ગ્રેટ ક્વોલિટી. એ બહુ જ મહાન ગુણ છે અને એનો વિકાસ થવો જોઈએ. અને પ્રભુપાદ કહે છે કે ભાગ્યે જ આ સૃષ્ટિમાં કોઈ એવો જીવ મળે કે એને એ યાદ ના હોય કે એને જીવનમાં ક્યારે ભગવાને એના કંઈ મદદ ના કરી હોય, અથવા તો એને કૃતજ્ઞતા ના થઈ હોય ભગવાન પ્રત્યે, રાઈટ. ડેફિનેટલી ઓનલી થિંગ કે આપણે એને ઇગ્નોર કરી નાખીએ છીએ. હિઝ હોલીનેસ રાધાનાથ સ્વામી મહારાજ એમના એક લેક્ચરમાં કહે છે કે ઓકે, તમને એવું લાગે ભગવાન શું હેલ્પ કરે છે કે થોડી વાર માટે યુ સ્ટોપ બ્રીથિંગ. કેન યુ રિમેન ફોર 15 seconds? તુરંત જ એવું થાય છે ને. તો કેટલી આસાનીપૂર્વક આપણને હવા પૂરી પાડી છે. માગવું પડે છે કે ભાઈ આટલો ચાર્જ આપો. તો કેટલા દયાળુ છે. આપણા જીવનમાં કોઈ, કે મારા જીવનમાં કોઈ જ રીતે ભગવાને હેલ્પ નથી કરી. તો આ ઓક્સિજનનો ઢગલો, આ હવાનો ઢગલો કેવી રીતે આવ્યો? ક્યારેય બોલવું નથી પડ્યું કે મને આપો. સો દેટ ઇઝ વોટ ઇટ ઇઝ. તો કુંતી મહારાણી જે છે એ સ્મરણ કરે છે, બહુ અદ્ભુત રીતે સ્મરણ કરે છે. અને અભિપ્રાય એમનો એવો છે કે ઇંગિત અભિપ્રાય, ઇંગિત અભિપ્રાય જે પ્રભુપાદ કહે છે, તમે તમારી પોતાની માતા જે છે એના કરતા મારા ઉપર વધારે સ્નેહ વરસાવ્યો છે. બહુ જ આમ જોવા જાવ ને તો 2 વસ્તુ છે આમાં. એમની પોતાની પોઝિશન અને બીજી ભગવાનનો અનુગ્રહ. એ બંનેનું ક્વોન્ટિફિકેશન કર્યું છે. ક્વોન્ટિફિકેશન એટલે કે માપવું અથવા તો ક્વોન્ટિફાય કરવું એટલે ગણવું, માપવું, એવું થાય, રાઈટ. એ બંનેનું એમને તુલના કરી છે. કે કંસે દેવકીજીને કેદમાંથી મુક્ત કર્યા. ક્યારે? ભગવાન આવ્યા ત્યારે. તો મારું શું, એમ મને કેવી રીતે મુક્ત કરી? તો એવું કહે છે કે તમે તો એક જ વાર દેવકીજીને મુક્ત કર્યા, હે ને? અને એ પણ ચિરકાલ સુધી, વર્ષો સુધી જેલમાં રહ્યા પછી, કેટલાય બાળકોને મારી નાખ્યા પછી, બરાબર. એટલે 3 ક્વોન્ટિફિકેશન કર્યું છે. એક તો એક જ વાર મુક્ત કર્યા, રાઈટ. બીજું કે 8-9 વર્ષ પછી મુક્ત કર્યા. ત્રીજું કે 7 બાળકો મૃત્યુ પામ્યા પછી મુક્ત કર્યા, રાઈટ. અને
એટલા માટે એવું કહે છે કે મને તો તમે મારા જીવનમાં એટલી બધી વિપત્તિ આવી છે. આને આવતા શ્લોકમાં તો ડિટેલમાં એક વિપત્તિ ગણાવે છે કુંતી મહારાણી, કાઉન્ટ કરાવે છે, ફિંગર ટિપ્સ પર આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું. તો તમે તો અગણિત વિપત્તિમાંથી રક્ષા કરી છે મારી. અને એનું કારણ શું કહે છે? કારણ પણ કહે છે કે દેવકીજીના તો નાથ હતા એમની સાથે, ભલે જેલમાં હતા પણ પતિ સાથે હતા. જ્યારે પ્રથમ વખત એમના લગ્ન વખતે કંસ સારથી બનીને લઈ જાય છે ત્યારે આકાશવાણી થાય છે કે દેવકીનું 8મું બાળક તારો વધ કરશે. ત્યારે કંસ જ્યારે ગુસ્સે થઈને દેવકીજીનો વધ કરવા જાય છે ત્યારે દેવકીજીને કોણ બચાવે છે? વસુદેવ. હા, કૃષ્ણ બુક વાંચી હોય બધાને ખબર હોય. વસુદેવ બહુ જ હોશિયાર વ્યક્તિ, સત્યવાદી, અને ખૂબ એમનું નામ. એટલે વસુદેવ વચ્ચે પડીને બચાવે છે કે તને શોભશે નહીં, તું આટલો વીર છે, એક સ્ત્રીનો વધ કરે, એ પણ પાછી તારી બેન. તું શું કામ ચિંતા કરે છે? એક એક પુત્ર હું તને લાવીને આપી દઈશ. બરાબર, જાત જાતના એવા સરસ કારણો, નીતિને ભય, કીર્તિ જવાનો ભય ને એ બધું બતાવીને કંસને રોકે છે. રાઈટ. તો વસુદેવે રક્ષા કરી કે નહીં? રાઈટ. બીજું કે જેલમાં હતા પણ એકલા તો નહોતા, સાથે એમના પતિ હતા. એટલે એના નાથ હતા દેવકીજીના, પણ મારું તો કોઈ નહોતું. એને દેવકીજી ને ભલે ભગવાનના ભક્ત છે એટલે ભગવાન દ્વારા જ રક્ષણ થયું હોય, વસુદેવજી એ રક્ષણ કર્યું, કોઈ કહી શકે કે આ અલ્ટિમેટલી તો ભગવાને જ કર્યું, કહેવાય. ઓકે, ધેટ્સ ઓલ રાઈટ. પણ છતાંય એમની પાસે પતિ હતા. બરાબર ને? અને એટલા માટે કુંતી મહારાણી એવું કહે છે કે તમે મારું રક્ષણ કર્યું કારણ કે હું વધારે દીન છું, હું ભક્ત છું, એવું નથી કહેતા. ધીસ ઇઝ અનધર વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આગળ જ કહી ગયા છે કુંતી મહારાણી કે મારામાં કોઈ જ્ઞાન છે નહીં, ભક્તિ યોગને ફોલો કરવાની મારામાં કોઈ આવડત નથી, શક્તિ નથી, મારામાં એ બધા ગુણો નથી. બધું જ કહી ચૂક્યા છે. તમે આવો છો કોના માટે? મુનિ નામ, પરમહંસા નામ, અમલાત્મ નામ કે છે ને, એવી રીતે કીધું હતું. તો આ બધા લોકો માટે તમે આવો છો, એમને ભક્તિ આપવા આવો છો. પણ હું તો સ્ત્રી છું અને મારામાં કોઈ ભક્તિ નથી. તો બહુ જ ક્લિયરલી કહી દીધું છે કે નોટ બીકોઝ ઓફ માય ડિવોશન, મારી ભક્તિના કારણે નહીં, પણ હું વધારે દીન છું. તમે ભક્ત વત્સલ તો છો જ, એટલે તમે દેવકીજીને બચાવ્યા છે, પણ ભક્ત વત્સલતા કરતા દીન વત્સલતા વધારે છે. જુઓ કેટલું અદ્ભુત છે દેવકીજીનું તત્વદર્શન. હર અન્ડરસ્ટેન્ડિંગ ઓફ સ્પિરિચ્યુઅલ ફિલોસોફી ઇઝ રિયલી અમેઝિંગ. આપણને એમ નતમસ્તક કરે એમના ચરણોમાં. એવું સરસ પ્રભુપાદ એવું કહે છે કે આટલું અદ્ભુત એમનું દર્શન છે કે તમારો એ ગુણ છે ને દીનવત્સલતા, એટલે મારામાં તો ભક્તિ છે જ નહીં. હું તો તમને ભક્તિ વડે પૂજા કરી જ નથી શકતી તમારી, મેં તો કાંઈ કર્યું જ નથી. આવો ભાવ હોય છે ઉચ્ચ ભક્તનો, આવો ભાવ હોય છે શુદ્ધ ભક્તનો. ભાવ સ્ટેજમાં છે કુંતી મહારાણી, એટલે હાઈએસ્ટ ભક્ત છે. બરાબર ને? પણ એમનો ભાવ કેવો છે? ઇનફેક્ટ જે કોઈ પણ જે કનિષ્ઠ, મધ્યમ અને શુદ્ધ ભક્ત હોય, ઉચ્ચ ભક્ત, એમાં જે ઉચ્ચ ભક્ત હોય છે ને, એ હંમેશા આ માનસિકતામાં હોય છે. રાઈટ. સો કુંતી મહારાણી એવું કહે છે કે તમે દીન વત્સલ છો, તમે તકલીફમાં આવેલાની ચોક્કસ સહાય કરો છો એટલા માટે, અને મારી પાસે બીજું કોઈ સહારો હતો નહીં, એટલા માટે તમે મારી વધારે સહાયતા કરી છે. દેવકીજી પાસેથી સહાયતા હતી, એમની પાસે તો સહારો હતો, મારી પાસે નહોતો. દેવકીજીની તો એકવાર સહાયતા કરી, મારી તો વારંવાર સહાયતા કરી. શ્રી કૃષ્ણજીનો આ દીનવત્સલતા, તાપહારી ગુણ છે, એ કુંતી મહારાણી અહીંયા આગળ ઉજાગર કરી રહ્યા છે આપણને બધાને. જીવનમાં મુશ્કેલીઓ આવે તો સમજવાનું કે કૃષ્ણજીની કૃપા છે. બહુ અઘરું છે ને સમજવું. આગળના શ્લોકમાં તો એનાથી પણ અઘરું થઈ જશે. જ્યારે એ પોતાની તકલીફો ગણાવશે ને ત્યારે ઇટ વિલ બી મોર ડિફિકલ્ટ કે નહીં, ધીસ ઇઝ નોટ પોસિબલ. વી કાન્ટ પ્રે લાઈક ધીસ, રાઈટ? વી કાન્ટ પ્રે એનીવે. તો તમે જે કંઈ પણ કર્યું છે મારા માટે, એ તમે તમારી મા માટે કર્યું ને એના કરતા મારા માટે વિશેષ કર્યું છે. અને કારણ એવું નથી કે મારામાં ગુણ છે, કારણ એ નથી કે મેં તમારી ખૂબ ભક્તિ કરી છે, કારણ એ નથી કે તમે ભક્ત વત્સલ છો. કારણ શું છે? કારણ કે
તમે દીન વત્સલ છો અને હું ખૂબ દીન છું. મારા જેવું દીન, મારા જેવી પરિસ્થિતિ જે છે બીજા કોઈની હતી નહીં, એટલે તમે મને વધારે મારા ઉપર કૃપા કરી છે, પ્રેમ વરસાવ્યો છે. અને તમે મને તમારી માં જેવું સુખ આપ્યું છે. અને તમે મારા અંતઃકરણને જાણો છો. મારી એ ઋષિકેશ કહેવાનો અર્થ શું છે? તમે મારા અંતઃકરણને જાણો છો, મારી ઇન્દ્રિયોને જાણો છો. અને દેવકીજીના પુત્રોની તમે રક્ષા નથી કરી, પણ મારા પુત્રોની રક્ષા કરી છે. એટલે એ રીતે જોવા જાવ તો તમે મારા ઉપર વિશેષ અનુગ્રહ દાખવ્યો છે. અને મારો જે શોખ હતો, મને જે કંઈ પણ દુઃખ પડ્યું હતું, એ હું મારા કર્મોના કારણે ભોગવતી હતી. પણ દેવકીજી તો મહાન ભક્ત છે. તમે એમના પેટે અવતર્યા છો, એટલે એ તો મહાન ભક્ત છે. એમના કોઈ કર્મો એવા નથી, અને છતાંય એમને અધિક દુઃખ પડ્યું છે મારા કરતા. તો આપ જે છે, આપનું નામ એકચ્યુઅલી બહુ સરસ અહીંયા આગળ પ્રભુપાદ પણ એમના લેક્ચર્સમાં કહેતા હોય છે, અપત્ય ચૂડામણી. અપત્ય ચૂડામણી એટલે ભગવાન જે છે એ કોઈ પણ રીતે જ્યારે વ્યક્તિ નિસહાય હોય છે ને એમના મદદની યાચના કરે છે, ત્યારે જરૂર રક્ષા કરે છે. હી ડેફિનેટલી પ્રોટેક્ટ્સ. એમનો રક્ષા કરવાનો તરીકો જે છે, જે રીત છે, એ અલગ હોય છે, જે ઘણીવાર આપણને સમજમાં નથી આવતી કે ભગવાન રક્ષા નથી કરી રહ્યા, અથવા તો કેવી રીતે કર્યા છે કંઈ ખબર નથી પડતી. પણ હી ડેફિનેટલી પ્રોટેક્ટ્સ. અને કોઈ એમ કે આ તો આર્ત બનીને પ્રાર્થના કરીને ભગવાન જોડે, ઉત્તરાજી આર્ત બનીને પહોંચી ગયા, દ્રૌપદીજી આર્ત બનીને પહોંચી ગયા. એટલે ભગવદ્ ગીતામાં આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની એવા પ્રકારના લોકો છે કે જે દુઃખના કારણે કે બીજા કોઈ ઈચ્છાથી ભગવાન પાસે આવે છે. એટલે એમને નવોદિત ગણેલા છે. અને એમાંના ઘણા બધા લોકો ભગવાન પાસેથી જતા પણ રહે જ્યારે પોતાનું ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થઈ જાય ત્યારે. તો એ મહાન ભક્ત નથી કે યોગ્ય ભક્ત નથી એવું કહે છે. પણ ના, પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે ભક્તની આ એક ક્વોલિટી છે. ભક્ત તકલીફમાં પડે ને ભગવાનને યાદ કરે, એ ભગવાનની ઘણીવાર એવી એરેન્જમેન્ટ હોય છે, અને એના દ્વારા ભક્તની ભક્તિ વધે છે. રાઈટ. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે પોતાના માટે ભક્તો નથી જતા. ભક્તો જે છે એ બીજા કોઈ ઉચ્ચ હેતુ માટે ભગવાન પાસે માગણી કરે છે, અને માત્ર ભગવાન પાસે જ કરે છે. અને ભગવાનને જેને કહેવાય કે એકદમ સૂર્યોદયપૂર્વક પ્રાર્થના કરે છે, જે સામાન્ય વ્યક્તિથી શક્ય હોતું નથી. જ્યારે એકદમ ટેસ્ટિંગ સિચ્યુએશન હોય ત્યારે પણ ભગવાન આવે. ધેટ મીન્સ વોટ? ભગવાન યાદ આવે એનો મતલબ કે એમના હૃદયની અંદર ભગવાન જે છે સ્થાપિત છે. એટલે એ પણ એમનો એક મોટો ગુણ છે ભક્તોનો. બીજું એક મહત્વનો મુદ્દો છે કે દેવકીજીને કોઈ એમ કે આ રીતે જોવા જાવ તો દેવકીજીને બહુ દુઃખ આપ્યું ભગવાને. પોતાની માને દુઃખ આપ્યું અને બીજાને આટલી બધી મદદ કરે છે. તો કુંતી મહારાણી બહુ જ જેને કહેવાય ને કે એ રીતે જોવા જાવ તો ખૂબ વિચારીને પ્રાર્થના કરેલી છે. એ એવું કહે છે કે ચલો, એના 7 બાળકો મર્યા, આટલા લાંબા વર્ષો સુધી જેલમાં રહેવું પડ્યું, પણ એ બહુ જ ક્લિયર હતું કે એમના ગર્ભમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ આવવાના છે. રાઈટ. જેના માટેની આગાહી થઈ હોય, આખું વિશ્વ જાણતું, એ વ્યક્તિને પોતાના હૃદયમાં કેટલો આનંદ હોય. કેન યુ ઇમેજિન? રાઈટ. કે મારા ગર્ભમાં સાક્ષાત શ્રી કૃષ્ણ આવવાના છે, એવું જેને ખબર હોય, પછી ભલે ગમે તેટલું દુઃખ હોય, સી કેન વિસ્ટેન્ડ ધેટ. એક હોપ છે ને, મોટામાં મોટી હોપ, કે તમે જે કહેવાય કે આટલું મોટું સાંત્વન છે. ભલે ગમે તે થઈ રહ્યું છે, ઇટ્સ ઓલ રાઈટ. સી કેન બેર ધેટ. એમના પતિ બાજુમાં છે, એ હંમેશા યાદ કરાવે, તું ચિંતા ના કરીશ, ભગવાન પોતે આવવાના છે, પછી તો કાંઈ તકલીફ નહીં રહે. અને એમને પોતેને પણ હૈયા ધારણા છે, મહાન ભક્ત છે પોતે. એટલે એમનો શોક જે છે એ થોડો ઓછો છે. એટલે એ રીતે પણ ભગવાનને કોઈ એવું ના કહી જાય કે કેમ તમારા ભક્તને ઓછી મદદ કરી,
અને મતલબ ભક્ત એવા માતાને, અને કેમ કુંતી મહારાણીને વધારે મદદ કરી? એ તો કહે છે હું ભક્ત નથી. તો કહે છે કે એમને તો એક બહુ જ મોટું હૃદયમાં સાંત્વના હતી કે મારા ગર્ભમાં પરમેશ્વર જન્મ ગ્રહણ કરવાના છે, રાઈટ? એટલે પછી સામે ગમે તેટલા દુઃખો આવે તો પણ સહન કરવાની એક શક્તિ મળે ને વ્યક્તિને. એક બહુ જ મોટું જમા પાસું હોય તો ભવિષ્યમાં બહુ જ મોટી હોપ હોય, then he or she can withstand so many difficulties, right? બહુ જ બધી તકલીફો એ સહન કરી શકે. તો કે એટલે પણ તમે એમના 7 પુત્રોની રક્ષા ના કરી, અથવા તો લાંબા સમય સુધી જેલમાં રહેવા દીધા. અને જેલમાં રહેવું એટલે આમ એટલી બધી તકલીફ ના હોય. જુઓ, ઘણીવાર તમે જોયું હશે કે ઘણા બધા મોટા ગુંડાઓ કે હોય તો જાતે કરીને પોલીસના સરેન્ડરમાં જતા રહે. કેમ? તો કે પોલીસ જોડે જતો રહીશ તો પછી જાન પર આપત્તિ નહીં આવે, એટલીસ્ટ ત્યાં રક્ષણ તો થશે, રાઈટ? ઘણા બધા નેતાઓ હોય છે તો જેલમાં એમને વધારે સારી ટ્રીટમેન્ટ મળતી હોય છે, તો એટલે જતા હોય છે. એટલે જેલમાં જવું એ તકલીફ ચોક્કસ છે, પણ કુંતી મહારાણી કહે છે કે તમે એ તકલીફ એટલી બધી નથી ગણી, કારણ કે એમને ખબર હતી તમે એમના ગર્ભમાં આવવાના છો. બીજું, જેલ ઇઝ ઓલ્સો વન ઓફ ધ પ્રોટેક્ટેડ પ્લેસ, કે કંસની જેલમાં છે એટલે દુનિયાની બીજી કોઈ શક્તિ ટચ ના કરી શકે, રાઈટ? ધેટ વે ઓલ્સો દે વેર પ્રોટેક્ટેડ. એટલે કહે છે કે ભલે હું દેવકીજી જેવી ભક્ત નથી, પ્રેમવતી નથી, ભાગ્યવાન નથી, પણ છતાંય તમે મારા ઉપર વધારે પ્રેમ વરસાવ્યો છે. અને વિભો એટલે કે તમે સર્વસમર્થ છો. મારી જેટલી પણ મુશ્કેલીઓ આવી, આગળના શ્લોકમાં જોઈશું આપણે, જેટલી પણ મુશ્કેલીઓ આવી છે એની એમને બરાબર, જેને કહેવાય કે એકદમ પરફેક્ટલી એમાં એમને બહાર નીકાળ્યા છે. તો જેવી રીતે પ્રભુપાદ કહે છે અહીંયા આગળ કે કુંતી દેવી ઉપર ઘણી વધારે કૃપા કરી છે, અને એનું કારણ છે કે વધારે દીન હતા, વિધવા હતા, એમનું સહાય કરનારું કોઈ હતું નહીં. અને સારાંશ કરીને પ્રભુપાદ કહે છે, બહુ જ મહત્વનો છે, પોતાનો જે ભક્ત વધારે ભયમાં હોય તેના ઉપર કૃષ્ણ વધારે કૃપા કરે છે. ધીસ ઇઝ અમેઝિંગ. આ સમજવું એકચ્યુઅલી બહુ અઘરું છે, વાંચીને એક વખત આમ ઠીક છે સમજમાં આવી ગયું, પણ એને રિયલાઇઝ કરવું આ ટ્રુથને, it is very difficult. Until unless we pass through such situation, we can't realize. કે જે ભક્તને વધારે ભય હોય અને એના ઉપર કૃષ્ણ વધારે કૃપા કરે. ઇનફેક્ટ આમ કે છે કે આપણે બધા મેચ્યોર ના હોઈએ એટલે કૃષ્ણ આપણું ધન કે સ્વાસ્થ્ય કે કંઈ હરી ના લે, બરાબર? પણ જો વધારે નજીક લાવવા હોય તો he will extract that, એ ધન કે એવું કંઈ હરી લે. જેવી રીતે પ્રભુપાદ હતા, તો પ્રભુપાદના he was a business tycoon, right? top 3 ઇન્ડિયામાં, કેમિકલ બિઝનેસમાં he was doing great things, right? મુંબઈનો મઠ જે છે એમના ગુરુનો, એનું કમ્પ્લીટ ફાઇનાન્સિંગ પ્રભુપાદ કરતા હતા. he was a ગૃહસ્થ, અને બહુ જ માઇન્ડમાં ક્લિયર હતા, મારે કોઈ દિવસ સંન્યાસ લેવાનો નથી. હું એમને માઇન્ડમાં હતું કે હું આ બધું ધન, વધારે ને વધારે ધન કમાવું, અને મારા ગુરુ મહારાજે જે કીધું છે એ પ્રમાણે પ્રિન્ટિંગ પ્રેસીસ અને બધું આઈ વિલ ફાઇનાન્સ એમ. હું આ બધા જે કૃષ્ણ ભાવનામૃત ફેલાવવામાં હું મદદ કરીશ. એ પોતે જતા હતા પણ કે એ રીતે મદદ કરવી છે. પણ કૃષ્ણજીને તો જુદું જ જોઈતું હતું. જબરજસ્ત લોસ થયો. તમે પ્રભુપાદ લીલામૃત વાંચો, બધું જ ઓલમોસ્ટ કેમ ટુ નીલ. પ્રભુપાદ વોઝ ફોર્સ્ડ. પ્રભુપાદ કહે છે દેટ વોઝ અ ગ્રેટેસ્ટ મર્સી ઓફ કૃષ્ણ. એટલે સૌથી વધારે દયા ક્યારે થાય? કે જ્યારે બધું જ હરાઈ જાય અને સૌથી વધારે ભય હોય ત્યારે શ્રી કૃષ્ણજી સૌથી વધારે કૃપા કરે છે. એટલે આ સ્ટેટમેન્ટ એમ જસ્ટ વાતો કરવા કરતા એને રિયલાઇઝ કરેલું હોય એવા ભક્તોના જીવનમાં જોઈએ તો વધારે ખબર પડે. લાઈક શિલા પ્રભુપાદ. આપણે ભક્તિથી સ્વામીની વાત થઈ હતી, જેવી રીતે એમને કેન્સર હતું ને કેવી રીતે એમને ભગવાન એમને રિયલાઇઝ થાય છે કે એ ગોલોકમાં પ્રવેશ કરી ચૂક્યા છે, રાઈટ? હી સેઝ આઈ ડોન્ટ વોન્ટ ટુ ટ્રેડ. પછી કદમકાનંદ સ્વામી મહારાજ છે ત્યારે, રાઈટ? સો એની ફાઇનલ સ્ટેજ ઓફ કેન્સર, બટ હમણાં દામોદરાષ્ટકમ ગવડાવ્યું હતું. જબર, આઈ મીન વી કાન્ટ ઇમેજિન, વેરી ક્લિયર કે આઈ એમ ગોઈંગ બેક ટુ કૃષ્ણ, હે ને? સો નો ફિયર. તો ભગવાન એમની પર વધારે કૃપા કરે છે, અને કેટલીક વાર તેઓ પોતાના ભક્તોને આવા દુઃખમાં નાખે છે, કારણ કે એ એમનો મહાન અનુગ્રહ છે. જેને દુઃખ આવે એટલું વધારે એ એમનો મહાન અનુગ્રહ છે, કારણ કે અસહાય દશામાં હોય ત્યારે ભક્ત ભગવાનમાં વધારે તન્મય બને છે. ધીસ ઇઝ અમેઝિંગ. જેટલી અસહાયતા હશે એટલું આપણે ભગવાનની ઉપર ડિપેન્ડન્સી વધશે, રાઈટ? અભયમ ત્યારે જ આવશે. અભયમ ક્યારે આવે? શરણાગતિ મેક્સિમમ બને. શરણાગતિ મેક્સિમમ ક્યારે બને? કે જ્યારે અસહાયતા આવે.
રાઈટ? સિચ્યુએશન એવી હોય, બાકી બધું છૂટી જાય, હે ને? બાળકની પાસે નાના નાના રમકડામાં આ મૂકી દે અને કામ કરવા મળે. બાળક રમે થોડી વાર, એટલે જ્યાં સુધી રમે ત્યાં સુધી કે ચાલશે, પછી રોવે તો પાછું બીજું કંઈક નવું રમકડું આપે કે નવું કંઈક ખાવાનું મૂકે તો બાળક એમાં પાછો પરોવાય. પણ બાળક જયારે બધું જ છોડી દે કે ના હવે કશું નહીં ચાલે, ભેંકડા તાણે, ત્યારે માં તુરંત આવીને લઈ લે, રાઈટ? એવી રીતે એટલે શ્રી કૃષ્ણજી બાકી બધા રમકડા લઈ લે કે કંઈક ઓછું કરે તો સમજવાનું એ મહાન કૃપા છે. આ પ્રભુપાદ જ લખી શકે આવો પાવર, કારણ કે he has passed through this situation, રાઈટ? અને આપણને ખરેખર એના પ્રત્યે આપણને અહોભાવ જાગે. જેમ ભગવાનમાં વધારે તન્મયતા તેમ ભક્તની વધારે સફળતા. સફળતાનું માપદંડ પણ પ્રભુપાદ કેટલો સરસ આપે છે, કે કેટલા ભગવાનમાં વધારે તન્મય છીએ. તન્મય ક્યારે વધારે થઈએ કે એકદમ અસહાય દશામાં હોઈએ, રાઈટ? એટલે સમટાઈમ્સ ડિફિકલ્ટીઝ ઓર પ્રોબ્લેમ્સ આર ધ બ્લેસિંગ્સ ઓફ કૃષ્ણ. વી હેવ ટુ જસ્ટ એ થોટ પ્રોસેસ હોવી જોઈએ. અને ભાગવતમના શરણે આવીએ, જ્યારે વારે વારે આપણે આ બધી ઘટનાઓમાંથી પસાર થઈએ, પ્રભુપાદનો ભાવાર્થ આપણે વાંચીએ, ત્યારે આપણું આ વિઝન છે ને એ ડેવલપ થઈ જાય છે. પછી જીવનમાં આવેલી મુશ્કેલીઓ પણ તમને એનો પોઝિટિવ એંગલ દેખાય. યસ, કૃષ્ણ વોન્ટ્સ me to be more dependable on him. Krishna wants me to remember him continuously. હું જે એમને યાદ કરું છું, કદાચ 1 કલાક ભગવદ્ ગીતા, 1 કલાક ભાગવતમ, maybe 2 કલાક જપ, otherwise I am not remembering. But then if I am in trouble, I will remember more. Except sleeping, I will remember. So that is the grace of Krishna. વધારે નજીક લાવે છે બાળકને પોતાના. એટલે બહુ સરસ પ્રભુપાદ પોતાના જીવનમાંથી ઇન્ટરપ્રેટ કરીને લખે છે કે મને જ્યારે કૃષ્ણએ તકલીફમાં મૂક્યો ત્યારે ખરેખર ધેન આઈ રિયલાઇઝ કે ભગવાન મને વધારે નજીક લાવવા માંગે છે. અને પ્રભુપાદ કહે છે મારા ગુરુએ મને કીધું કે બધું છોડીને ઇંગ્લિશ ભાષામાં તું પ્રચાર કરતો, કે ઇટ વોઝ સો અનફોર્ચ્યુનેટ. આટલા મહાન ભક્ત પણ એવું લખે છે એમની બાયોગ્રાફીમાં છે કે ઇટ વોઝ સો અનફોર્ચ્યુનેટ, આઈ ડીડ નોટ એક્સેપ્ટ ધેટ કમાન્ડ ઇમિડિયેટલી. ઇટ ટુક ટાઈમ, યર્સ. જ્યારે 70 વર્ષના થયા અને પછી અરાઉન્ડ 66 આઈ થિંક, ધેન હી ડિસાઇડેડ કે નહીં, આઈ હેવ ટુ ડિવોટ માય લાઈફ, રાઈટ? એટલે ભગવાન એવા પ્રસંગોમાંથી પ્રભુપાદને પસાર કર્યા છે, માટે પ્રભુપાદ આપણને આ વિઝન આપી શક્યા છે. એટલે આપણા જીવનમાં પણ તકલીફ આવે, કંઈક એવી અનિવાર્ય મુશ્કેલીઓ આવે તો એને એવું સમજીને કે ભગવાન કશું નથી કરી રહ્યા અથવા ભગવાન નથી એવું સમજીને જો આપણે નીકળી જઈએ તો ભાગવતમનું આપણું સ્ટડી વ્યર્થ છે. In fact, we should do more chanting, we should do more hearing, અને ભગવાનનો અનુગ્રહ માનીને એને સ્વીકારવું જોઈએ. We'll end it today. Tomorrow we'll have wonderful શ્લોકા. બધા જ કુંતી મહારાણીના જીવનના એક એક દાખલા આંગળી મૂકીને કુંતી મહારાણી ગણાવે છે. અને એકદમ આપણને મીન્સ ઘટનાઓ પછી ઘટનાઓ, સ્ટોરીઝ આફ્ટર સ્ટોરીઝ, અને રિયલાઇઝ કરાવે છે. કુંતી મહારાણી ભગવાનને પણ કહે છે, જુઓ જુઓ તો તમે અહીંયા મદદ કરી, જુઓ તમે ત્યાં મદદ કરી, જુઓ મદદ કરી, જુઓ પણ મદદ કરી. That's how gratefulness she conveys. So we'll learn from them. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે રામ રામ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. નારદજીના માતા પિતા ઓફ થઈ ગયા હતા ને, નારદજીને બહુ મદદ કરી હતી. માતા પિતા ઓફ થઈ વાહ ગયા, ભાઈ વાહ, બહુ સરસ, બહુ તમને સરસ. અનુગ્રહ થઈ ગયો ને ઉપર. હા, પિતા તો હતા જ નહીં અને પછી માતાને પણ સર્પદંશ થઈ ગયો, હે ને? અદ્ભુત, સરસ પરફેક્ટ ઉદાહરણ છે નારદજી. બરાબર સાંભળો છો કે વાંચો છો, હે ને? સરસ. બધાને વિનંતી છે જેને પણ સુદામા સેવા બાકી હોય, પ્લીઝ ડુ રજીસ્ટર અને અમરીશ પ્રભુને જાણ કરશો. ગ્રુપ, હે ને? ચાલો, કાલે મળીશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.